છકડો તો ગીલાનો ને ગીલો છકડાનો. હવે ગામ તો ગીલાને ગીલા તરીકે ઓળખતું જ નહીં, છકડો જ કહે. છકડો કહે એટલે ગીલો સમજાય ને ગીલો છકડાને છકડો ના સમજે. ક્યાં ચલ ચોઘડિયા ગીલાએ છકડાનું હેન્ડલ પકડ્યું તે બેઠો નથી ને જાંબાળા ખોપાળા તગડી ભળીને ભાવનગર. એમાં હવે ભળી તો ગણાય જ નહીં. છકડો જીવતું પ્રાણી બની ગયો સાહેબ. આ પાઠ નહીં, એક જીવતો જાગતો પ્રસંગ છે સાહેબ. ને ગીલાની હારે હારે ગુજરાતની હરેક શાળામાં બેઠેલ હરેક વિદ્યાર્થીએ આ પ્રસંગ જીવેલ છે. એની નજરો સામે ઘટના ઘટતી જોયેલ છે. બીજી કોઈ વાત યાદ હોય કે ના હોય, પણ આ પાઠ બધાઈને આજીવન યાદ રહેશે. એટલે કહેવાય ને કે એ પછી છકડા તો ઘણાય થયા, પણ ગીલાના છકડાની તોલે કોઈ ના આવે. છકડો પવન પંથો ઘોડો થઈ ગયો, છકડો પાણી પંથો પ્રાણી થઈ ગયો. તે જાંબાળા ખોપાળા તગડી ભળી તો ક્યાં આવે, ગણાય જ નહીં ને.